Hello everyone. Good morning, good evening, and good afternoon. How are you all? Better? I hope all are doing well. So in last lecture we have seen chapter number 4's question number 1, that is short note on equity share. Now we move on to the question number 2. And question number 2 is on your screen, that is short note on preference share. Okay. So according to the general terms, in the distribution of dividend or when the company is closed or goes into liquidation, and while returning the money of shares, the shares which get the first preference is called preference shares. Okay, તો સૌથી પહેલાં જ્યારે ડિવિડન્ડ આપવાની વાત હોય કે પછી જો કંપની બંધ થવાની હોય તો પૈસા રિટર્ન કરવાની વાત હોય કે પછી સૌથી પહેલાં જેને ચૂકવણી કરવાની વાત આવે તો એમાં સૌથી પહેલો મોકો પ્રેફરન્સ શેર્સ હોલ્ડરને આપવામાં આવે છે. તો એને આપણે શું કહીએ છીએ? પ્રેફરન્સ શેર્સ કહીએ છીએ. ઓકે, એટલે કે પસંદગીના શેર્સ. પછી આપણને આપવામાં આવેલું છે ફીચર્સ. જે પ્રેફરન્સ શેર્સ છે એના ફીચર્સ શું છે? તો આપણને ખબર છે ફીચર્સ એમાં ટોટલ 4 ફીચર્સ આપવામાં આવેલા છે. નંબર 1 ઇઝ ફર્સ્ટ રાઇટ ટુ ગેટ ધ ડિવિડન્ડ. સૌથી પહેલો રાઇટ એમનો શું હોય છે કે ડિવિડન્ડ મેળવવાનો. ઓકે, કંપની ગમે ત્યારે ડિવિડન્ડ આપશે તો સૌથી પહેલો મોકો કોણ આપશે? પ્રેફરન્સ શેર્સ હોલ્ડર્સને આપશે. દેન નંબર 2 ઇઝ ફર્સ્ટ રાઇટ ટુ ગેટ ધ રિફંડ ઓફ કેપિટલ. એટલે કે પહેલો રાઇટ કોને મળશે રિફંડનો? પ્રેફરન્સ શેર્સ હોલ્ડરને મળશે. બરાબર, ગમે ત્યારે કંપની બંધ થવાની હોય ત્યારે પણ સૌથી પહેલાં પૈસા રિટર્ન કોને કરવામાં આવશે? પ્રેફરન્સ શેર હોલ્ડરને આપવામાં આવશે. ઓકે, એના પછી આપણને કીધું છે રાઇટ ટુ વોટ. ધ પ્રેફરન્સ શેર હોલ્ડર્સ હેવ ધ રાઇટ ટુ વોટ ઓનલી ઇન ધ લિમિટેડ મેટર. એટલે કે ખાલી અમુક જ બાબતોની અંદર એમને રાઇટ આપવામાં આવે છે કે તે વોટ આપે, બાકી એમને રાઇટ આપવામાં આવતો નથી. નેક્સ્ટ વન ઇઝ માર્કેટ પ્રાઇસ. એઝ ડિવિડન્ડ ઇઝ ટુ બી પેડ at the fixed rate of preference share, there is not much fluctuation in the market price. એટલે કે આપણને ખબર છે કે ડિવિડન્ડનો દર પહેલાંથી નક્કી કરવામાં આવે છે, એટલા માટે જે માર્કેટ પ્રાઇસના ફ્લક્ચ્યુએશનનો વધારે પડતી અસર પડતી નથી. ઓકે, સો ધીસ આર ધ ફીચર્સ ઓફ પ્રેફરન્સ શેર્સ. નાઉ વી હેવ ગિવન ધ ટાઈપ્સ ઓફ પ્રેફરન્સ શેર. પ્રેફરન્સ શેર્સના ટાઈપ આપવામાં આવેલા છે. ઓલરેડી તમે 11મા 12માની અંદર ભણી ચૂકેલા છો. ઓલરેડી યુ હેવ લર્ન્ટ ધીસ ટાઈપ્સ ઓફ પ્રેફરન્સ શેર ઇન 11th and 12th. So these are the types of preference share, that is cumulative, non-cumulative, redeemable, irredeemable, participating, non-participating, convertible and non-convertible. Okay, so first we'll see cumulative preference share. Cumulative shares are the kind of preference shares the holders of these shares do not lose the right of getting dividend even when company is not in the position to pay dividend to the shareholder. એટલે કે જો કંપનીની પોઝિશન સારી ન હોય તો પણ સૌથી પહેલાં જે ડિવિડન્ડ આપવાનો હોય તે કોને આપવામાં આવશે? ક્યુમ્યુલેટિવ શેર્સ હોલ્ડર્સને આપવામાં આવશે. બરાબર, ધ અમાઉન્ટ ઓફ ડિવિડન્ડ ઇઝ નોટ પે ટુ ધ શેર હોલ્ડર ઇઝ ક્રેડિટ ટુ ધ account of the shareholder, and when company is in the position to pay the dividend, it also makes the payment of dividend. Okay, then આવે છે non-cumulative preferences. So in these types of shares, the dividend is given to the shareholder when the company makes profit. એટલે કે નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કેવા પ્રકારના છે કે જેની અંદર જો કંપની પ્રોફિટ કરશે તો જ એમને પ્રેફરન્સ શેર્સ ઉપર ડિવિડન્ડ આપવામાં આવે છે. ઓકે, ધ યર ઇન વિચ ધ કંપની હેઝ નોટ મેડ એની પેમેન્ટ ઓફ ડિવિડન્ડ, દેન આફ્ટર ઇટ ઇઝ નોટ પેડ ઇવન વેન ધ પ્રોફિટ ઇઝ ફોલોવિંગ યર. એટલે કે જે વર્ષમાં કંપનીએ પ્રોફિટ ન કરેલો હોય તો એના આવતા વર્ષે જ્યારે પણ કંપની પ્રોફિટ અર્ન કરશે ત્યારે ડિવિડન્ડ ચૂકવવામાં આવશે. ઓકે, ધ નેક્સ્ટ વન ઇઝ redeemable preference shares. The amount of which preference share of company has accepted to refund after a certain period, such shares are called redeemable shares. એટલે કે એવા પ્રકારના શેર્સ કે જેમની એક સમય એટલે કે એક મુદત પછી એમની કિંમત રિટર્ન આપવામાં આવતી હોય તો એવા પ્રકારના શેર્સને આપણે શું કહીશું? redeemable preference shares કહીશું. ઓકે, the next one is irredeemable preference share. When no time limit is fixed for refund of preference shares, such shares are called irredeemable preference shares. એટલે કે કોઈ પણ જાતની ટાઈમ લિમિટ નક્કી ન કરવામાં આવેલી હોય કે તમને ક્યારે પૈસા રિફંડ કરવામાં આવશે, ત્યારે એવા પ્રકારના શેર્સને irredeemable preference shares કહેવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ participating preference shares. After making payment at a fixed rate to the preference shareholder, if the equity shareholders are not given more dividend, the rate of dividend agreed upon them
and the advantage of the surplus dividend which is given to the preference shareholder is called participating preferences. એટલે કે ડિવિડન્ડ આપી દીધા પછી જો વધારાના પૈસા પડી રહ્યા હોય કંપનીની અંદર અને જો ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ વધારે આપવાનું ન હોય તો સૌથી પહેલાં વધારે ડિવિડન્ડ આપવાની વાત જેને કરવામાં આવે છે તેને પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સીસ કહેવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સીસ. ધીસ પ્રેફરન્સીસ આર who have no right to get extra dividend or then the fixed dividend are called non-participating preferences. એટલે કે એવા પ્રકારના શેર્સ કે જેની અંદર વધારાનું કોઈ પણ જાતનું ડિવિડન્ડ ચૂકવવાનું નથી હોતું એવા પ્રકારના શેર્સને નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સીસ કહેવામાં આવે છે. Then next one is convertible preferences. The preferences which are eligible for converting into the equity shares after a fixed period of time as per the condition is laid down is called convertible preferences. એવા પ્રકારના પ્રેફરન્સીસ કે જેમને અમુક સમય પછી ઇક્વિટી શેર્સની અંદર રૂપાંતર કરવાની પહેલાંથી નક્કી કરવામાં આવેલું હોય તો એને કન્વર્ટેબલ પ્રેફરન્સીસ કહેવામાં આવે છે. ધ નેક્સ્ટ વન ઇઝ નોન કન્વર્ટેબલ પ્રેફરન્સીસ. એટલે કે એવા શેર્સ વેન ઇટ ઇઝ ક્લિયરલી ડિસાઇડેડ દેટ ધ સર્ટેન પ્રેફરન્સીસ વિલ નોટ બી ઇલિજિબલ ફોર કન્વર્ઝન they are called non-convertible preferences. એટલે કે એવા શેર્સ કે જેમને ઇક્વિટી શેર્સની અંદર કન્વર્ટ કરવામાં આવશે નહીં તેવું નક્કી કરવામાં આવેલું હોય તો એવા શેર્સને આપણે નોન કન્વર્ટેબલ પ્રેફરન્સીસ કહીશું. ઓકે, now we have given the advantages of preferences. So these are the advantages. In that, number one is definite dividend. આપણને ખબર છે કે કંપની સૌથી પહેલાં ડિવિડન્ડ કોને ચૂકવશે? પ્રેફરન્સ શેર હોલ્ડર્સને. એટલા માટે ડેફિનેટલી ડિવિડન્ડ તો મળવાનું છે જ. સો ડિવિડન્ડ પેડ ઓન ધ પ્રેફરન્સ શેર્સ ઇઝ ડેફિનેટ as it is pointed out in a shares. There is no reduction in the dividend even though the company makes loss or less profit. અને જો કંપની નફો ન પણ કરે તો પણ સૌથી પહેલાં ડિવિડન્ડ કોને ચૂકવશે? પ્રેફરન્સ શેર હોલ્ડર્સને ચૂકવશે. દેન નેક્સ્ટ વન ઇઝ રેગ્યુલર ડિવિડન્ડ. હવે સિમ્પલ છે કે ડેફિનેટ ડિવિડન્ડ હોય તો ડિવિડન્ડ પણ કેવું હશે? પાછું રેગ્યુલર હશે. ઓકે, દેન નંબર 3 ઇઝ અસેટ્સ રિમેનિંગ બર્ડન ફ્રી. પ્રેફરન્સ શેર્સ ઇઝ ઓલ્સો ઓનર્સ સેક્યુરિટી. while issuing it company has not to mortgage any asset. કંપનીને કોઈ પણ જાતની મોર્ગેજ કરવી પડતી નથી એસેટ માટે. હેન્સ અસેટ્સ રિમેન બર્ડન ફ્રી. એટલા માટે અસેટ્સ બર્ડન ફ્રી રહી શકે છે. નેક્સ્ટ વન ઇઝ ઇન્ક્રીઝ ઇફિશિયન્સી ઓફ ધ બિઝનેસ એટ અ ડેફિનેટ રેટ. ફર્સ્ટ of all dividend has to be paid preference shareholder. Thereafter dividend can be paid to the equity shareholder. Hence director have to manage the business very efficiently. સૌથી પહેલાં પ્રેફરન્સ શેરહોલ્ડરને ડિવિડન્ડ આપવાનું હોય છે અને પછી ઇક્વિટી શેરહોલ્ડરને આપવું ના આપવું એ મેનેજમેન્ટની વાત છે. તો એટલા માટે બિઝનેસને શું કરી શકાય છે? ઇફિશિયન્ટલી આગળ પણ વધારી શકાય છે. દેન નો ઇન્ટરફિયરન્સ ઇન ધ મેનેજમેન્ટ. જે પ્રેફરન્સ શેર હોલ્ડર છે એ લોકો મેનેજમેન્ટની અંદર વધારે પડતો ઇન્ટરફિયરન્સ પણ કરી શકતા નથી. જનરલી પ્રેફરન્સ શેર હોલ્ડર હેવ નો વોટિંગ રાઇટ. એઝ અ રિઝલ્ટ they cannot interfere in the management. Only participation preference shareholder hold the right of voting. Next one is advantage of trading on equity. Economically sound and well-known companies can obtain the capital by a low rate of preference share, and with the capital they run profitable business and can pay more dividend to the equity shareholder. That means advantage of trading on equity can be obtained. ઓકે, એટલે કે એમને ફાયદો થાય છે કે એ લોકો શું કરી શકે છે? વધારાના ઇક્વિટી શેર્સ વાળા લોકોને ડિવિડન્ડ ચૂકવીને પોતાનું શેર્સ અને કંપનીને આગળ વધારી શકે છે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ વેરાયટી ઇન ધ કેપિટલ સ્ટ્રક્ચર. In the capital structure, a company beside equity shares by adding various types of the preference share variety can be made. Hence different types of investor can be attracted. એટલે કે નવા નવા જાતના આપણે ઇન્વેસ્ટર લોકોને એટ્રેક્ટ પણ કરી શકીએ છીએ. નેક્સ્ટ વન ઇઝ shares in the profit. Generally preference shareholder have no right to get shares in the profit, but participating preference shareholder get the shares in the profit. સામાન્ય રીતે જે પ્રોફિટ હોય છે એનામાંથી પ્રેફરન્સ હોલ્ડરને કોઈ પણ જાતનો ભાગ મળતો નથી, બટ જે પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર હોલ્ડર છે એમને એનામાંથી ભાગ મળતો હોય છે. દેન રાઇટ ઓફ કન્વર્ઝન ઇન્ટુ ધ ઇક્વિટી શેર્સ. એટલે કે ઘણા બધા એવા શેર્સ છે કે જેમને ઇક્વિટી શેર્સમાં કન્વર્ટ કરવામાં આવે છે. એ પણ આપણે જોઈ લીધા છીએ આગળની અંદર જે ડેફિનેશન્સ જોઈ છે, આગળના જે ટાઈપ્સ જોયા એની અંદર કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર્સ આવે છે કે જેને અમુક મુદત પછી શું કરવામાં આવે છે? પ્રેફરન્સ શેર્સમાંથી કન્વર્ટ કરીને ઇક્વિટી શેર્સ બનાવવામાં આવતા હોય છે. ઓકે, ધ નેક્સ્ટ વન ઇઝ રિટર્ન ઓફ સ્કેલ. Generally, preference shareholder cannot get back their capital during the existence of the company, but
ઓનલી ધ રિડીમેબલ પ્રેફરન્સ શેર હોલ્ડર કેન ગેટ ધ કેપિટલ, પરંતુ જે રિડીમેબલ પ્રેફરન્સ શેર હોલ્ડર છે એમને પોતાની કેપિટલ પાછી મળી શકે છે અકોર્ડિંગ ટુ ધ પ્રોવિઝન ઓફ ધ કંપની લો. નેક્સ્ટ વન ઇઝ ફર્સ્ટ રાઇટ ટુ ગેટ બેક ધ કેપિટલ. સૌથી પહેલાં જે કંપની જો બંધ થતી હોય તો સૌથી પહેલાં પોતાની મૂડી પાછી મેળવવાનો અધિકાર પ્રેફરન્સ શેર હોલ્ડરને હોય છે. એટલા માટે આપણે કહી શકીએ છીએ that preference shareholder has first right to get back their capital first. Okay, next one is first right to get the dividend. સૌથી પહેલા એમને ડિવિડન્ડ આપવામાં આવે છે એ પણ આપણને ખબર છે. દેન લેસ એલિમેન્ટ ઓફ સ્પેક્યુલેશન. આની અંદર આપણને જે સટ્ટાકીય પ્રવૃત્તિ છે એ ઓછી જોવા મળે છે. કેમ? કારણ કે એની અંદર જે ડિવિડન્ડનો દર છે એ પહેલાંથી નક્કી કરવામાં આવતો હોય છે. ઓકે, સો ધીસ આર ધ એડવાન્ટેજીસ ઓફ પ્રેફરન્સ શેર્સ. Now we move on to the limitations of the preference shares. So these are the limitations. In that, number one is burden of paying dividend. આમાં સૌથી પહેલાં કંપની જો નફો કરે કે નુકસાન કરે ગમે તે પરિસ્થિતિ હોય એમને શું કરવું પડે છે? કમ્પલસરી ડિવિડન્ડ પે કરવાનું હોય છે. એટલા માટે બર્ડન ઓફ પેઇંગ ડિવિડન્ડ ઓલવેઝ કંપની ઉપર હોય છે. ઓકે, દેન નંબર ટુ ઇઝ હાઈ રેટ ઓફ ડિવિડન્ડ. આની અંદર જો કંપની પહેલાંથી હાઈ રેટ રાખી હોય તો શું કરવું પડે છે? ગમે તેવો પ્રોફિટ થયેલો હોય કે નુકસાન થયેલો હોય એ હંમેશા એમને ડિવિડન્ડ ચૂકવવું પડશે. ટુ એટ્રેક્ટ ધ ઇન્વેસ્ટર ફોર ધ પરચેસ ઓફ પ્રેફરન્સ શેર, કંપની હેઝ ટુ ફિક્સ ધ હાઈ રેટ ઓફ ડિવિડન્ડ કમ્પેર ટુ ધ ડિબેન્ચર એન્ડ પબ્લિક ડિપોઝિટ. ઓકે, નેક્સ્ટ વન ઇઝ નો રાઇટ ઓફ વોટિંગ. પ્રેફરન્સ શેર હોલ્ડરને કોઈ પણ રાઇટ હોતો નથી કે તેઓ વોટિંગની અંદર પાર્ટિસિપેટ કરી શકે. ઓકે, નંબર 4 ઇઝ નો કેપિટલ ગેઇન. સો જેમ આપણે વાત કરી રાઇટ ઓફ વોટિંગની એ રીતે જો કંપનીનો કેપિટલ ગેઇન પણ થયેલો હોય તો શેર કરવાનો હોય તો એ ઇક્વિટી શેર્સ હોલ્ડર્સને એનામાંથી હિસ્સો મળે છે. પ્રેફરન્સ શેર હોલ્ડરને એમાંથી કોઈ પણ ભાગ મળતો નથી. સો price of the equity share is increased, but due to the fixed dividend the price of preference share does not increase, so there is no capital gain in selling with the share. Next one is નો બેનિફિટ ઓફ બોનસ શેર. આપણને ખબર છે બોનસ શેરવાળી વાત આપણે આગળ જોઈ ગયા છે ક્વેશ્ચન નંબર 1ની અંદર કે જે ઇક્વિટી શેર હોલ્ડર હોય છે એમને બોનસ શેર મળે છે. એના પછી નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે નો બેનિફિટ ઓફ રાઇટ શેર્સ, જે તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર. જે આ પહેલો અને બીજો પોઈન્ટ તમે જોવો છો, નો બેનિફિટ ઓફ રાઇટ ઓફ શેર્સ એન્ડ નો બેનિફિટ ઓફ ટ્રેડિંગ ઓન ઇક્વિટી, અથવા એના આગળના પોઈન્ટમાં તમે જોઈ ગયા છો. આમાંથી કોઈ પણ જાતના ફાયદા જે પ્રેફરન્સ હોલ્ડરો છે એમને મળતા નથી. એટલે કે અહીંયા આપણને કીધું છે કે નો બેનિફિટ ઓફ રાઇટ શેર્સ, ઓનલી ધ ઇક્વિટી શેર હોલ્ડર ગેટ ધ બેનિફિટ ઓફ રાઇટ શેર્સ. ઇફ there is any provision in the article of association, then preference shareholder can get the benefit of right shares, otherwise they can't get. Next one is no benefit on trading on equity, જે તમે જોવો છો સ્ક્રીન ઉપર. when company runs business by owner's capital and borrowing capital, and after paying the interest on borrowing capital, taxes and dividend on the preference share, if company earns profit, જો એના પછી કંપનીને પ્રોફિટ મળે છે તો the equity shareholder gets the benefit of that profit. તો સૌથી પહેલા બેનિફિટ કોને મળે છે? ઇક્વિટી શેર હોલ્ડરને. એન્ડ પ્રેફરન્સ શેર હોલ્ડર ડુ નોટ ગેટ ધ બેનિફિટ ઓફ દેટ પ્રોફિટ. અને એના કારણે પ્રેફરન્સ શેર હોલ્ડરને કોઈ પણ જાતનો બેનિફિટ થતો નથી. ઓકે, એન્ડ લાસ્ટ વન બટ નોટ લીસ્ટ ઇઝ it cannot become the participant in the management. આપણને ખબર છે ઇક્વિટી શેર હોલ્ડર can be the part of the management, but preference shareholder can't be the part of management. ક્યારે પણ એ મેનેજમેન્ટનો હિસ્સો બની શકતા નથી unless and until જ્યાં સુધી કોઈ પણ જાતની રેગ્યુલેશન બનાવવામાં ના આવી હોય ત્યાં સુધી. ઓકે, સો that's it about our question number 2, that is preference shares short note. Okay, I hope all you get clear. Still, if you have any kind of doubts or any kind of query, please comment in the comment box. We'll try to catch you as soon as possible. So મળીએ in the next lecture. Till then, read hard, study hard. Bye bye and take care.